હવેથી ચાલો લગાવો. ખોલો. બરાબર. દોરી બેઠો. બરાબર. બસ હવે તો જતા રહો લઈ. એ તો કાઢવાનું જ છે ને અમે પાછું. ના તો ફિટ થઈ જાય. થઈ ગયું. હવે ચપ્પલ નહીં લાવ્યો. હા અસલ વસ્તુ આ જ છે. ચપ્પલ ના કોણું પાડવું પડશે ને. પાડેલું છે. પાડેલું છે કોણ? શું છે? ભાઈ પહેલાં વહીથી નાખો હાલ્યા. આવા દો તમારા હાથી મીમાં આવા દો. પાછી ટાઈટ કરો પાછા. થઈ ગયું. હા ઢોકળું ઢોકું. હા હવે આમ કરો. આમ બરાબર ઢોકો. હવે તમે એ ઊભા રહે ને ઓમ કરો. ઓમ થોડો મારો હમી ફરી જાઓ. બસ ચાલો.